નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે। વીર ભૂમિપુત્ર ધરતી આંબા બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીનો ભવ્ય પ્રોગ્રામ કરજણ અને સિનોર તાલુકા દ્વારા સંયુક્તપણે કાર્યક્રમ સિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામે રાખવામાં આવેલ છે। તારીખ 15/11/2021 સ્થળ મોટા ફોફડિયા તાલુકો સિનોર જિલ્લો વડોદરા। જય સંવિધાન, જય જોહર, જય આદિવાસી। સાથી મિત્રો, આ વિડિયોના માધ્યમથી હું આપને જણાવી રહ્યો છું કે તારીખ 15/11/2021 ના રોજ આદિવાસી જનનાયક, આદિવાસી મસીહા, વીર ભૂમિપુત્ર, સ્વતંત્ર સેનાની એવા બિરસા મુંડાજીનો જન્મદિવસ આવતો હોય। આ જન્મદિવસના નિમિત્તે ખૂબ જ ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ કરજણ તાલુકો અને સિનોર તાલુકાના સાથી મિત્રો, મૂળ નિવાસી એકતા મંચ, નવસર્જન ટ્રસ્ટ તથા અન્ય સાથી મિત્રોએ ભેગા મળીને ખૂબ જ ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હોય અને બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે બે વાત કરવાની હોય, સમાજને જાગૃત કરવાનો હોય, ત્યારે બિરસા મુંડાજી વિશે જ્યારે વાત કરીએ તો બિરસા મુંડાજીનો જન્મ ઝારખંડ રાજ્યના રાંચી જિલ્લાના એક નાનકડા ગામ ઉલિયાદમાં થયો હતો। 15 નવેમ્બર 1875 ના રોજ બિરસાજીનો જન્મ થયો હોય અને બિરસાજીએ પોતાના ખૂબ જ ઓછી ઉંમરની અંદર આદિવાસી સમાજને જાગૃત કરવા માટેના ઘણા પ્રયત્નો કરેલા, સંઘર્ષ કરેલા, બ્રિટિશ સરકાર સામે તે વખતે આંદોલન કરેલું અને આંદોલનની અંદર સમાજને જાગૃતતા માટે એક નારો આપેલો હતો। એ નારો પર તમને હું જણાવું છું કે ઉલ ગુલાન જારી રહેગા, ઉલ ગુલાન જારી રહેગા, ઉલ ગુલાન જારી રહેગાનો જે નારો છે એ નારાથી આદિવાસી સમાજની એક જાગૃતતાનું ઝરણું પેદા કર્યું હતું અને આદિવાસી સમાજ માટે જળ, જમીન અને જંગલ માટે બિરસા મુંડાજીએ અનેક સંઘર્ષ કરેલા અને ખૂબ નાની વયે પોતાના સમાજ માટે, પોતાના દેશ માટે બલિદાન અર્પણ કર્યું હતું બ્રિટિશ સરકાર સામે અને અકાળે એમનું નિધન થયું હતું। આજે પણ બિરસા મુંડાજીના નામે ઝારખંડની અંદર અનેક જગ્યાએ એમની પ્રતિમાઓ આવેલી છે, એમના નામે સ્કૂલો આવેલી છે, એમના નામે કોલેજ આવેલી છે, એમના નામે એરપોર્ટ આવેલા છે। એવા બિરસા મુંડાજીની જન્મ જયંતિ હોય તો આપણી પણ પ્રાથમિક ફરજ બને છે કે જ્યારે સિનોર તાલુકાના આપણા સાથી મિત્રોએ જ્યારે ખૂબ જ ભવ્ય આયોજન કર્યું હોય તો આપણી ફરજ બને છે કે મોટી સંખ્યામાં કરજણ તાલુકામાંથી સિનોર તાલુકામાં જઈએ અને ત્યાં આગળ બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી કરીએ અને બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી આપણે એ રીતે કરવી જોઈએ કે જે રીતે આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર ગયો તમે બધા જોયું છે દિવાળી કઈ રીતે ઉજવણી કરી, એ જ રીતે હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે જ્યારે પણ આપણા મહાનુભાવો જેવા કે પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બિરસા મુંડાજી, જ્યોતિરાવ ફૂલે, માન્યવર કાશીરામ એવા નામી અનામી મહાનુભાવોના જન્મદિવસ જ્યારે આવતો હોય તો આપણી પ્રાથમિક ફરજ બને છે કે દિવાળી જેવા તહેવાર તરીકે એમની ઉજવણી થવી જોઈએ ને એ જ ઉજવણીના ભાગરૂપે સિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામ ખાતે 15/11/2021 ના રોજ સવારે 10 કલાકે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે। આ કાર્યક્રમમાં નવસર્જન ટ્રસ્ટના સ્થાપક શ્રી માનનીય માર્ટિનભાઈ મેકવાન પણ હાજરી આપવાના હોય તો સમગ્ર સાથી મિત્રોને હું નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજરી આપો અને માનનીય બિરસા મુંડાજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી